ભારત એ મૂળ મસાલાનો દેશ છે. ભારતમાંથી વર્ષોથી તેજાના મરી મસાલા એક્સપોર્ટ થતા અને ભારતનું મૂળ ભોજન લઈ લો ને તો તે પણ મસાલા વગર અધૂરું છે. અને બહારથી તમે મસાલા પરચેસ કરો ને એની કરતાં ઘરે બનાવો તો મસાલાનું એક પરફેક્ટ માપ જોશે. તો આજે આપણે માપ સાથે અને થોડાક તેના ગુણધર્મો પણ જાણીશું અને એકદમ શુદ્ધ અને હાઇજેનિક એવો ઘરે જ ગરમ મસાલો રેડી કરીશું. તો ચલો રેસીપી જોઈ લઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો મસાલો બનાવવા માટે સૌપ્રથમ કાશ્મીરી મરચાં લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને 9 જેટલા કાશ્મીરી મરચાં મેં લીધા છે તેના ડીટીયાના ભાગને દૂર કરીને કડાઈમાં એડ કરી દેશું. સાથે લઈ લેશું તીખા મરચાં કે જે મેં લીધા છે 15 નંગ અને તેના આપણે ડીટીયા કાઢીને તેને પણ સાથે એડ કરીશું. આ મરચાંમાં વિટામિન સી અને વિટામિન એ રહેલું હોય છે જે મસાલાને એક કલર પણ આપશે અને શરીરમાં જે ભોજન કરો છો તમે તેને પચવામાં પણ મદદ કરશે. થોડો એવો કલર ચેન્જ થાય પછી આ મરચાં શેકાઈ જતા તેને કોટનના કપડામાં લઈ લેવાના છે જેથી તેમાંથી કોઈ પણ પાણીનો ભાગ જો રિલીઝ થાય તો તે ઢીલા નહીં પડે. હવે આપણે લેવાના છે અડધા કપ જેટલા સૂકા ધાણા, 1/4 કપ જેટલું લઈ લેશું જીરું. અને આ બંને મસાલા એવા છે કે જે મસાલાને એકદમ સરસ ટેસ્ટ પણ આપશે અને જે તીખા મસાલા છે ને તેના ટેસ્ટને બેલેન્સ કરશે. અને 1.5 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી લેવાની છે અને 1 ટેબલ સ્પૂન રાઈ લઈ લેવાની છે. સાથે 1 ટેબલ સ્પૂન મરી લેવાની છે અને 1 ટેબલ સ્પૂન જેટલા લેવાના છે સફેદ તલ અને 1 ટેબલ સ્પૂન લઈ લેશું લવિંગ. અને લવિંગ નંગમાં જોઈએ તો 30 છે. અને હવે આ તે તમે ફૂલ જોવો છો તે જાવિત્રીનું છે કે જે જાયફળના ફૂલ કહેવાય છે. તે મેં 2 નંગ લીધા છે અને તેને અધકચરા મેં આ રીતે ભૂકો કર્યા છે. 1 ટુકડો લઈ લેશું જાયફળનું. અને આમાં મસાલામાં આપણે સરસ સુગંધ આવે એ માટે લેવાની છે લીલી એલચી 5 નંગ. 1 ટેબલ સ્પૂન જેટલા લેવાના છે ખસખસના બી. આ જે બધા મસાલા છે ને તેને અલગ રીતે આપણે શેકવાના હોય છે કેમ કે અમુક મસાલાને શેકાતા થોડો ટાઈમ લાગે અને અમુક મસાલા એકદમ શેકાઈ જતા હોય. તો આ જે ઝીણા ઝીણા મસાલા છે ને તે એકદમ શેકાઈ જતા હોય છે અને તેનો થોડો એવો કલર તમે ધાણી જુઓ તેનો કલર થોડો ચેન્જ લાગે છે. તો બસ આટલો થોડો કલર ચેન્જ થાય એટલે તરત જ તેને આપણે એક કોટનના કપડામાં સાથે ફેલાવી લેવાના છે અને ઠંડા થવા દેવાના છે. તો હાડ મસાલામાં 6 મેં કોકમ લીધા છે સૂકા, 6 બાદિયા લીધા છે, 3 કાળી એલચી અને 4 તજ લીધા છે. તજ છે તે મસાલામાં સ્ટ્રોંગ ફ્લેવર આપશે અને પાચન શક્તિમાં પણ મદદ કરશે. જે બાદિયા છે તે એકદમ ઉભરીને મસાલામાં ટેસ્ટ લાવતા હોય છે. કોકમથી ખટમીઠો ટેસ્ટ આવે છે અને જે એલચી છે તે એકદમ સ્ટ્રોંગ ફ્લેવર વાળી છે અને મસાલાને આગવો એક ટેસ્ટ આપે છે. તે 1 મિનિટમાં શેકાઈ જાય છે અને તેને પણ આપણે ઠંડા થવા કોટનના કપડા ઉપર ફેલાવીશું. અને 5 જેટલા તમાલપત્રોને એકદમ ધીમા ગેસ પર હાથથી તોડીને કડાઈમાં એડ કરીને તેનો કલર ચેન્જ ન થાય તેનું ધ્યાન રાખવું. થોડો એવો સ્લાઇડલી ચેન્જ થાય તો ચાલશે પરંતુ એકદમ બળી ન જવા જોઈએ એનું ધ્યાન રાખવું. થોડી જ વારમાં આ રીતે તમાલપત્ર ક્રિસ્પી બની જતા હોય છે અને તેની પણ સુગંધ ખૂબ સરસ મસાલામાં આવે છે. તો તેને પણ સાઈડમાં ઠંડા થવા મૂકી દઈએ અને ત્યારબાદ ખાસ ધ્યાન રાખવું ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ 2 ટેબલ સ્પૂન જેટલું ડ્રાય ડ્રેસી કોકોનટનું છીણ લઈ લેવાનું છે અને થોડી સેકન્ડમાં તે એકદમ સરસ રોસ્ટ થઈ જતું હોય છે અને ગરમ ગરમ કડાઈ છે ને એમાં જ આપણે રોસ્ટ થઈ જશે એટલે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. આ બધા જ મસાલાને આપણે એકદમ ઠંડા કરી લેશું અને ઠંડા થઈ જતા જે મિક્સર જેનું નાનું ખાનું આવે છે તેમાં આપણે 3 થી 4 વાર આ રીતે થોડા થોડા કરીને ગ્રાઇન્ડ કરીશું. અને ગ્રાઇન્ડ કરતી વખતે ધ્યાન રાખવાનું કે થોડો એવો બરછટીયો આપણે ગ્રાઇન્ડ કરવાનો છે અને પલ્સ મોડ પર જ ગ્રાઇન્ડ કરીશું. મસાલાની ફ્લેવર પણ જળવાઈ રહે અને જો તમે ફાસ્ટલી ગ્રાઇન્ડ કરશો ને તો મસાલા ગરમ થઈને થોડો તેનો ટેસ્ટ પણ અલગ આવશે અને તે બળી જતા હોય. તો આ રીતે આપણે જે પાછળનો ભાગ નીકળે છે તેને પણ આપણે ગ્રાઇન્ડ કરતો જવાનો છે. અને લાસ્ટ ટાઈમમાં તમે જુઓ ને તો જે ચાળણ નીકળે છે આ રીતનું જાડું એવું તેની સાથે આપણે 1 ટેબલ સ્પૂન હિંગ લઈ લેવાની છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે સૂકું દાદું લેવાનું છે અને 1 ટેબલ સ્પૂન લેવાની છે હળદર. સાથે 1 ચમચી જેટલું લઈ લેશું કાળું મીઠું કે જેને આપણે સંચળ કહીએ છીએ અને આ બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું અને તેને પણ આપણે ચાળી લેવાનું છે. તો ધ્યાન રાખવાનું કે જે તમે તૈયાર મસાલો લાવો ને તે તમે આ રીતે ચાળી જોજો. થોડો એવો તમને બરછટીયો ભાગ મળશે એટલે જ આપણે આ મસાલાને થોડો એવો રફલી એટલે કે બરછટીયો રાખવાનો છે. એકદમ આપણે જે મેંદાનો લોટ હોય કે રોટલીનો લોટ હોય ને એવો ઝીણો નથી કરવાનો. તો મસાલો રેડી છે. હવે આપણે તેનું વજન કરી જોઈએ. તો વજન કરીએ ને તો 156 ગ્રામ જેટલો આ મસાલો રેડી થાય ને એટલું તેનો એકદમ બરછટીયો કે જેટલો હાર્ડ હોય છે કે તે
એકદમ દળાઈ નથી રહેતો, તો તેને આપણે અલગ રાખીએ અને આટલો તાજો જ મસાલો આપણે બનાવવાનો રહેશે. તો સ્પાયરનનો મસાલો તમે નામ સાંભળ્યું જ હશે, એ મસાલો હું વર્ષોથી વાપરું છું અને એ જ મસાલા જેવો જ આપણે મસાલો આજે ઘરે બનાવ્યો છે, એકદમ પરફેક્ટ અને મેઝરમેન્ટ સાથે મેં તમારી સાથે શેર કર્યો છે. તેનો કલર અને સ્વાદ તમે જ્યારે બનાવશો ને ત્યારે તેનો સ્વાદનો તમને ખ્યાલ આવશે. અને તમને હું દેખાવમાં તો અત્યારે જ તમને બતાવી દઉં કે પહેલો તો આપણે સ્પાયરનનો જોયો અને હવે જે આપણે ઘરે બનાવ્યો તેને જોઈ લઈએ. તો બંને મસાલાને બાજુમાં રાખો તો તમે ઓળખી પણ ન શકો કે તમે ઘરે કયો બનાવ્યો છે. તો જોઈ શકો છો અને સ્વાદ તો તમે જ્યારે ઘરે બનાવશો ને ત્યારે તેનો અનુભવ કરશો. તો એ ખૂબ સરસ એવી આ ગરમ મસાલાની રેસીપી કે તમારી જાતે બનાવો, એકદમ હાઇજેનિક અને તમારા ઘરના ને બધાને શુદ્ધ ભોજનમાં. અત્યારે શિયાળો છે ને તો જરૂરથી આ મસાલા એટલા હેલ્ધી છે, તો જરૂરથી બનાવો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી થઈ શકે. અને ફરી મળીશું ચેનલમાં આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.